હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું નીલમ પટેલ. મારી યુટ્યુબ ચેનલ કુક વિથ નીલમમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાના મોટા બધાને ભાવે એવી વેજીટેબલ ફ્રેન્કીનો મસાલો પણ બનાવીશું. બજારમાં મળે છે ને એના કરતાં પણ સ્વાદમાં સરસ વેજીટેબલ ફ્રેન્કી બનાવીશું. એકદમ સરળ રેસીપી છે, તો ચાલો બનાવીશું. તો મારી રેસીપીના વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. વેજીટેબલ ફ્રેન્કી બનાવવા મિક્સિંગ બાઉલમાં 1 કપ મેંદાનો લોટ લઈશું અને બીજો 1 કપમાં થોડો ઓછો ઘઉંનો લોટ એડ કરવાનો. તો ફ્રેન્કી એકલા મેંદાના લોટમાંથી પણ બનાવી શકાય છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. આમાં તેલનું મોવન એડ કરવાની જરૂર નથી પડતી, પણ છતાં જો તમારે એડ કરવું હોય તો કરી શકાય. હવે થોડું પાણી એડ કરતા જવાનું અને સરસ રોટલી જેવો નરમ લોટ બાંધી લેવાનો છે. જેવો આપણે રોટલીનો બાંધીએ છીએ ને લોટ, સેમ એ રીતે જ લોટ બાંધવાનો છે અને લોટને સરસ આ રીતે બાંધી લેવાનો. હવે તેના ઉપર 1 ચમચી તેલ એડ કરીને લોટને સરસ સ્મૂથ કરી લેવાનો, બરાબર મસળવાનો અને સ્મૂથ કરી લેવાનો. આ લોટને જેટલો મસળીશું એટલો સરસ બનશે. હવે લોટને ઢાંકીને 10-15 મિનિટ રેસ્ટ આપી દેવાનો. હવે મેં અહીંયા 3 મરચાં સમારીને લીધા છે, તેમાં થોડુંક મીઠું એડ કરી લઈશું અને મરચાં ડૂબે એટલું વિનેગર એડ કરીશું. તો મેં અહીં મરચાં મીડિયમ તીખા લીધા છે. આ રીતે મરચાંનું પિકલ રેડી કરી લેવાનું. આ પિકલથી ફ્રેન્કીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે ફ્રેન્કીનો મસાલો બનાવવા મેં અહીં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. એકદમ થોડીક હળદર લેવાની છે. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ચમચી મરી પાવડર, 1/2 ચમચી શેકેલા જીરાનો પાવડર, 1/2 ચમચી ગરમ મસાલો, 1/2 ચમચી મીઠું, 1/2 ચમચી આમચૂર પાવડર અને બધું મિક્સ કરીશું. 1/4 ચમચી સંચર પાવડર પણ એડ કરી લેવાનો અને બધું મિક્સ કરી લેવાનું. તો આ ફ્રેન્કીનો મસાલો વધારે બનાવી એરટાઇટ કન્ટેનરમાં ભરી શકાય છે અને જ્યારે ફ્રેન્કી બનાવી હોય ત્યારે તેનો ઉપયોગ કરી શકાય. હવે લોટને જોઈ લઈએ અને ફરી મસળી લઈશું. તો જેમ લોટને મસળીશું એમ આપણી ફ્રેન્કી સરસ બનશે. હવે તેમાંથી એક લુવો કરી લેવાનો, થોડો મોટી સાઇઝનો લુવો કરીશું અને લુવાને પણ બરાબર મસળવાનો. આ રીતે લુવાને એકદમ સ્મૂથ કરી લેવાનો. પછી મેંદાના લોટવાળો લુવો કરી લેવાનો અને તેની રોટલી વણી લેવાની. એકદમ પાતળી સરસ રોટલી વણવાની છે અને થોડી મોટી પણ વણવાની. મોટી રોટલી વણીશું તો આપણે જ્યારે ફ્રેન્કીનું સ્ટફિંગ કરીશું ને ત્યારે બહુ ઇઝી પડે છે. બસ આ રીતે આટલી પાતળી રોટલી વણી લેવાની. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી તવી ગરમ થાય એટલે તેમાં રોટલી શેકી લેવાની. તો મેં અહીંયા હાઈ ફ્લેમ રાખી છે. રોટલી ઉપર થોડા બબલ આવે એટલે રોટલીને પલટાવી લેવાની. રોટલીને કાચી પાકી શેકવાની છે. આ રીતે થોડીક ડિઝાઇન પડે એટલે રોટલીને પ્લેટમાં લઈ લેવાની. બસ આ રીતે રોટલીને પ્લેટમાં લઈ લઈશું. આટલા લોટમાંથી મારે 9 રોટલી બની છે. એ રીતે બધી રોટલી આપણે બનાવી લેવાની. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક પેનમાં 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેમાં જે સમારેલી ડુંગળી એડ કરીશું. આ ફ્રેન્કીનું સ્ટફિંગ બનાવી રહ્યા છે આપણે. હવે તેમાં 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની અને 2-3 મિનિટ સાંતળી લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખીને સાંતળવાનું છે. હવે ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરીશું
તો કેપ્સિકમને ઉપર ટોપિંગમાં પણ એડ કરી શકાય છે. કેપ્સિકમ એડ કરીને તરત અડધી મિનિટમાં જ બટાકો અંદર એડ કરી લેવાનો અને આ રીતે હાથેથી ભાગીને જ બટાકો એડ કરવાનો છે. બટાકાને એકદમ ઝીણો નથી કરી લેવાનો. જે આપણે મેશ કરીએ છીએ ને બટાકાને એવા નથી કરવાના. બસ મેં એ રીતે બધા બટાકા તૈયાર કરી લીધા હતા. તે એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તેમાં 2 ચમચી જેટલો ફ્રેન્કી મસાલો એડ કરી લઈશું. જે આપણે હમણાં બનાવ્યો હતો ને તે ફ્રેન્કી મસાલો એડ કરવાનો. 1/4 ચમચી જેટલી હળદર એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. ફ્રેન્કી મસાલામાં મીઠું અને સંચળ છે એટલે એ પ્રમાણે આપણે એડ કરવાનું. બધું મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. બસ આ રીતે થોડું બધું મિક્સ થઈ જાય એટલે તેમાં 2 ચમચી જેવો ટોમેટો કેચઅપ એડ કરી લેવાનો. તમારા સ્વાદ પ્રમાણે થોડો વધારે પણ એડ કરી શકાય. ટોમેટો કેચઅપથી થોડો ખાટો મીઠો સરસ ટેસ્ટ આવે છે. બસ તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને ધાણા એડ કરીને પાછું બધું મિક્સ કરી લઈશું અને તેને એક પ્લેટમાં કાઢી લઈશું જેથી આપણું આ સ્ટફિંગ સરસ ઠંડુ થઈ જાય. બસ હવે 10 મિનિટ પછી સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે તો તેના આ રીતે આપણે મોટા મોટા રોલ વાળી લેવાના છે. લાંબા અને મોટા રોલ વાળી લેવાના. બસ આ રીતે આપણે બધા રોલ વાળી લેવાના. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને બટર લગાવી દેવાનું તવી ઉપર અને રોલને સહેજ કોર્નફ્લોરમાં લગાડી દેવાનું ઉપર રોલ ઉપર અને પછી કોર્નફ્લોરવાળો કરીને તેને શેકી લઈશું. તો રોલને આ રીતે કોર્નફ્લોરવાળો કરવાથી પલટાવવામાં બહુ ઇઝી પડે છે. તો 2-3 મિનિટ ધીમી આંચે આપણે શેકી લેવાનું રોલને અને પછી પલટાવી લઈશું. તો આ રીતે એને પલટાવી લેવાના બધા રોલ. બીજી 2-3 મિનિટ પછી રોલને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ પેનમાં ફરી થોડું બટર મૂકી દેવાનું. તો હું અહીંયા ઘરના માખણનો જ ઉપયોગ કરી રહી છું. તેમાં આપણી પેલી કાચી પાકી બનાવી હતી ને રોટલી તે એડ કરી લઈશું અને શેકી લઈશું બટરમાં. રોટલીને સરસ શેકી લેવાની છે બધી બાજુમાંથી. એ રીતે બધી રોટલી શેકી લેવાની. હવે શેકાલી રોટલી પર 1 ચમચી મેયોનીઝ એડ કરવાનો અને સાથે ટોમેટો કેચઅપ પણ 1 ચમચી એડ કરીશું. જો તમે તીખું ખાતા હોય તો શેઝવાન ચટણી પણ એડ કરી શકાય, પણ બાળકો માટે બનાવતા હોય ત્યારે શેઝવાન ચટણી એડ ના કરવી. હવે તેના ઉપર શેકેલો રોલ એક એડ કરી લેવાનો અને તેના ઉપર ગ્રીન ચટણી એડ કરી લઈશું. તો ગ્રીન ચટણી નીચે રોટલી પર પણ સ્પ્રેડ કરી શકાય છે. હવે તેના ઉપર સેન્ડવિચ સ્પ્રેડ આવે છે ને જે તે મેં એડ કર્યું છે. તો સેન્ડવિચ સ્પ્રેડ એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. હવે તેના ઉપર આ રીતે મેં પાતળી સમારેલી કોબીજ રાખી હતી તે એડ કરી લઈશું. આ રીતે એકદમ પાતળી અને લાંબી કોબીજને સમારવાની છે. તે રીતે ડુંગળી પણ સમારી લીધી છે તો એ પણ ઉપર મૂકી દઈશું. ડુંગળી પણ એકદમ પાતળી સમારવાની. ટામેટાં પણ એકદમ પાતળા સમારવાના. એ પણ એડ કરી લેવાના. તેના ઉપર આપણે બનાવેલું પિકલ એડ કરી લઈશું મરચાંનું. આનાથી તો ફ્રેન્કીનો ટેસ્ટ એટલો સરસ આવશે તો આને તમારે બિલકુલ સ્કીપ નહીં કરવાનું. અને એના ઉપર આપણે પેલો બનાવ્યો હતો ને જે મસાલો તે સ્પ્રિંકલ કરી લઈશું. હવે તેના ઉપર ચીઝ છીણી લેવાનું. આ બધું જ વેજીટેબલ ઢંકાઈ જાય એટલું ચીઝ છીણવાનું છે. બસ આ રીતે. હવે તેનો એકદમ ફિટ રોલ વાળી દેવાનો. આ રીતે એનો રોલ વાળી દેવાનો છે. તમે જોઈ શકો છો કે હું એકદમ ફિટ રોલ વાળી રહી છું. તો હવે રોલને ફરી આપણે બટરમાં શેકી લઈશું.
તો ઉપર આ રીતે બટર મૂકી દેવાનું બંને ફ્રેન્કીમાં. બંને બાજુમાં શેકી લઈશું. બંને બાજુમાં બટર મૂકીને જ શેકી લેવાનું. અને ફ્રેન્કીને ગરમ ગરમ જ સર્વ કરવાની. બસ તો રેડી છે એકદમ ટેસ્ટી સ્ટ્રીટ સ્ટાઇલ વેજીટેબલ ફ્રેન્કી. તો તમે પણ જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.